ફરી વાર મને જાનુડીનો ફોન આવ્યો. લો અલી તારા બદ તારા તો હવે હું આખો સંત બની ગયો છું. હવે હું તને એક ગીત સંભળાઈ ગયું. ઓ તારા મારા પ્રેમનો અલી અંત થઈ ગયો, તારા મારા પ્રેમનો અલી અંત થઈ ગયો, તારી માની સોગન હું તો ગોડી સંત થઈ ગયો, તારી માની સોગન હું તો જાનું સંત થઈ ગયો. ઓ તારા મારા પ્રેમમાં જોને જંપ થઈ ગયો, અલી તારા મારા પ્રેમમાં જોને જંપ થઈ ગયો, તારી બહેની સોગન હું તો ગોડી સંત થઈ ગયો. ફોન કાપ ડબલી તે તો મને હવે સંત બનાવી નાખ્યો છે હવે તો. અરે મારે તારી કશું વાત સાંભળ્યું નથી. ફોન કાપને કહે માર ખાવાની બાપની જોગન હવે મને હવે તે સંત બનાવી નાખ્યો છે. જીવ લીધા જીવ બાપની જોગન. જોયું તમે પ્રેમનું પરિણામ? સંત થઈ ગયા છે ભાઈ પ્રેમમાં. ટાકા ઢીલા થઈ ગયા પણ સંત થઈ ગયા. અલ્યા શું કરે છે ગફુરા? કોણ છે મારી ભક્તિમાં ભંગ પડાવે છે? એમ તો બોલો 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 શું છે? અલ્યા ફડા હું તો તને કાંઈ નથી કેતો, પણ આ લુગડા ચમામાં પહેરી રહ્યો છે, આ ચમા સંત ચમ બની ગયો છે? અલ્યા તું આ તો ફડા સંત નથી બની ગયો, આ તો છે ને પડા એવા લુગડા પહેર્યા છે શોખ પૂરતો. પડા ભક્તિમાં ઢળ્યો, ભક્તિમાં પ્રેમનો માર્ગ મેલીને ભક્તિમાં ઢળ્યો છો પડા, એટલે આવા લુગડા પહેરીને બેઠો છો સંતના. ભોપા બની ગયા. એટલે ભોપા શું ભગત થઈ ગયા છે? ભગત? ઓહો ઈ તો અમને ખબર છે કે તમે કેવી રીતના ભગત બન્યા છો. દુઃખના માર્યા ભગત થયા છો, દુઃખના માર્યા ને ગફુરા? ચમટેલા દુઃખના માર્યા ભગત થયા છો હે? તું એટલે કેવા શું માંગે છે? અલ્યા ફડા હવે ગફુરા કહેવા હું ઈ માંગુ છું કે તારી જાનુડી 10 જણાથી સાલું હતી, ઈ તારાથી સહન ના થયો એટલે પસ્તો ભગત થઈ ગયો એવું જ ને? હવે મારી જાનુડી 10 જણાથી સાલું હતી એટલે નથી કે ભગત થયો ફોંડા. અન તો હકીકતની ખબર છે લ્યા. જો હું તને શું કહું છું અડમતા, કોઈ વાત ના કહેતો, આ હાસી વાત જ છે. ફોડા હવે હું શું તને મારી કહાનીની વાત કરું. મારા બાપની સોગન મેં એક છોકરીને હાસા દિલથી પ્રેમ કર્યો, પણ એની મારી હાહરીએ તેમાં મને હાસા દિલથી નહીં, ખોટા મને વેમમાં રાખ્યો. અને પછી એરી 10 જણાથી ચાલુ હતી, તે મારી પાછળ હવે ખાલી ખોટી એરી પાગલ હતી. અને અમે તો હાસા દિલથી એને પ્રેમ કરીને બેઠા, અને એની માની સોગન હું તો આજે સંત થઈ ગયો. ઓહો તમારી હારે પણ ખોટું થયું. એટલે હું શું કહું છું ગફુરા, પછી આ તો 10મા નંબર ઉપર હતો, ઓલા 9મા નંબર, એટલે મારો મતલબ કહેવાનો એ કે 9 જણા હતા એ પછી આમ સંત થઈ ગયા છે ને? થઈ ગયા છે ને. હું 10મો હતો ને બીજા 9 જણા હતા એ ભેગા સંત થઈ ગયા છે. એ તો જુનાગઢમાં જતા રહ્યા છે. હું જાય બેઠો છું ક્ષેત્રમાં. જુનાગઢમાં જશે એટલે તો પણ પાસે ગફુરા પડા તારે જાતું રહ્યું હતું ને જુનાગઢમાં? તું કેમ આ ક્ષેત્રમાં બેઠો છે? અલ્યા પડા મારે જાવું તો જુનાગઢ, પણ એમ કે ટિકિટના પૈસા તો હોય ને. હવે હું તો હવે ભિખારી થઈ ગયો છું. છોકરીના પ્રેમમાં તો હવે ફિનિશ થઈ ગયો છું પડા. એટલે જુનાગઢ તો હું જાતો રહ અહીંયા ભેગો, પણ પડા મારા કને પૈસા નતા એટલે પછી હું રહી ગયો છું. ક્ષેત્રમાં કીધું આ કણ બેહું ઠમું તો. હમણાં પાછો ફોન આવ્યો તો એનો વળે પાછો જાનુડીનો. હજી પાછો ફોન આવ્યો તો જાનુડીનો, સંત બનાયો તો મારી હારી કે મજી તારી જાનુડી ધાપી નથી. શું કહેતી હતી ભયા તારી જાનુડી? શું કે કાંઈ નહીં, હું તો હાસો તમને પ્રેમ કરો છો ને તમે શું કરો રાસો ને આમ છે તેમ છે. અલ્યા હવે પોડા હું તને એક વાત કહું અડમતા, તું છે ને આ છોકરીએ બોકરીને લફડામાં ના પડતો ને કે બાપની શોગન તું એ પછી અમારી ઘોડા સંત થઈ જવાનો છે. આ છોકરીઓના ભરોસા કરાય જ નહીં. મારા બાપની હંબેશ તો હું ખોટું કહેતો હોય તો ઓમ તારે કેવું ચાલે છે બીજું કે? આપણે શું તકલીફ હોય? આપણે ચા પ્રેમ કરાશા કે આપણે દખા હોય અને તમારી ઘોડા અમે સંત થાય? આપણે તો બસ મજા છે, મજા ખમાન મજા છે, ખમાન મજા છે મજા. આપણે તો બસ મજા હોય તો મજા રાખજો, નકા જો છોકરીના પ્રેમમાં પડ્યા ને તો નહીં રે ખમા કે નહીં રે મજા, બે ફિનિશ થઈ રહેશું અને તમારી જિંદગીની તમે પથારી ફેરવીને મેકશું. મારી વાત સાંભળ. હવે જો તને ખબર પડી છે કે હું સંત થઈ ગયો છું, પણ તારા બાપની શોકન બસ તું હું ખોટું કહેતો હોય તો તું ગામમાં કોઈને ના કહેતો કે આ ગફુરો સંત થઈ ગયો છે રેડી ને કે આ ખોટી આબરૂ જાય પછી મારી કે આબરૂ જાય એમાં ખોટી. હવે પડા તારી આબરૂ તો ચેદી હતી, આમથી જલ પડી છે તારી આબરૂ. લઈને જાતો રહ્યો તો તારની આબરૂ તારી કઈ છે નહીં, જાતી રહી છે. એટલે જલ તો પડી છે પણ એમ કે મારી તો જલ પડી છે, પણ મારા દાદા ની ક્યાં જી છે અહીંયાની છે એટલે એ નહીં મારે કાઢવી માર ભાઈ. એટલે છે ને તું કોઈ ના કહેતો રેડી, ગામમાં કોઈ ના કહેતો રેડી.
કસમ કસમ અને તને કસમ ખબર તું જો ગામમાં કેમ તો રૂડાબાની સોગન છે એટલે એ ગફુરિયા મારા કાકાની સોગન ચાલે છે હારા તેમાં હું કોઈ ની કો ગામમાં ફકીર સાનો મને હા તો બરાબર જા તો તાર કાકાની સોગન નહીં તને ફો કરી નાખ્યા ફો મે જા જા હવે તો કોઈને કહેતો નહીં મારા કાકાના સોગન હાલે મારો હારો તે હું હવે તો તું જોઈ આખા ગામમાં કહું અને આખા ગામના ને બધાને જણાવું કે તું પ્રેમમાં બેટા મારા સંત થઈ ગયો છે ગફુરા તારી કાટુ ગફુરી માડ મણાઈ ને અંત મીચો હે તારા અલી પ્રેમમાં હું તો જંપ થઈ તારા અલી પ્રેમમાં હું તો જંત એ તારા મારા પ્રેમમાં ગોડી જંપ થઈ ગયો આ કૂતરીની સોગન હું તો સંત થઈ ગયો અલી તારી માની સોગન હું તો ગોડી સંત થઈ ગયો એ તું ગલી જો કૂતરી મુએ તને કોસો કોઈને તું પ્રેમ ના કરતી પણ ભટકાશા ના ભરે છે ઓ જાનુ ના રે પ્રેમમાં હું તો પૂરો થઈ ગયો મારી જાનુડી ના પ્રેમમાં હું તો પૂરો થઈ ગયો તારી માની સોગન હું તો ગોડી સંત થઈ ગયો હે તારી માની સોગન હું તો ગોડી સંત વાસન એને તો વાય રે વાટો હો ભરી હો રાજ તમે તો ગફુરા સંત થઈ જાશો એ ચમ આવું કર્યું અલ્યા તમે ગફુરા ચમ તમે મારો ભાઈ સંત થઈ જાશો ગફુરા કોણ આયા દારૂડિયો બલી આ ક્યાં કરતા જો મારો હારો બોલ ભાઈ બલી શું કામ હતું બોલ આયા હવે ચમ ફોડાવો ભગરા લુઘડા પહેર્યા છે ગફુરા આ સંત ચમ થઈને બેઠો છે ચમ આ ભગરા લુઘડા ચમ પહેરે હવે ભગરા લુઘડા તો પડા નવી ફેશન આવી છે તને ક્યાં ખબર છે તું તો બસ ખાલી પોટલી પીવામાંથી ઓછો નહીં આવતો એટલે આ માર્કેટમાં ભગરા લુઘડા પહેરીને બેહવાની નવી ફેશન આવી છે પડા તને ખબર ના હોય તો કહીજો મારા બાપને સંભળી દઉં હું ખોટું કહેતો હોય તો એ તો મને ખબર છે કે દુઃખના મારે નવી ફેશન કાઢવી પડે નવી ફેશન કાઢવી પડે દુઃખના મારે તમે ભગત થઈ ગયા નહીં દુઃખના માર્યા આને ચી હકીકતની ખબર પડાવરાયા દુઃખના માર્યા કાંઈ નહીં થયા મારા બીબલી સંત આ તો છે ને એમને ખાલી શોખનો સંત થયો છે ભગત થઈ ગયો ભગત અલખ નિરંજન ભગત થઈ ગયો છું અલખ નિરંજન ગફુરો થઈ ગયો જાનુડીના પ્રેમમાં સંત થઈ ગયો સંત જાનુડી આખા ગામમાં મને તો ફેમસ કરી નાખ્યો છે કે હું સંત થઈ ગયો છું તને ભાઈ કોણે કીધું કે હું સંત થઈ ગયો છું મારે હડમ્બે કીધું કે ગફુરો આપણો ભાઈબંધ સંત થઈ ગયો છે એણે મને તો કીધું હડમતાનો લાડવો છોડું મારા હારાને તેમાં મેં કીધું તું કે તું ગામમાં જઈને કોઈ ના કહેતો મને એવું લાગે છે આખા ગામ વાળાને બધાને કીધું છે આ બધા મારા કને એકડ બેકડ આવવાના છે એટલે આમાં કેવું હતું તને ખબર છે ભલી મારે જાનુડી બેન થોડોક ટસલ બસલ કઈ એવી તો છે ને એના લગ્ન થઈ ગયા એટલે પછી મને એવું થયું મેં હાસા દિલથી પ્રેમ કર્યો હતો એટલે કે આ એના લગ્ન થઈ ગયા તો આપણે લગ્ન નહીં કરવાના આપણે સંત બની જવું છે એવું કર્યું પોડા મેં કે ને એટલે એમને સંત બની ગયો હું આયા ગફુઆ તારી જાનુડી બેવફા થઈ ગઈ એટલે બસ લુગડા પહેરીને બેઠો છે બેવફા થઈ ગઈ છે બેવફા અલ્યા બેવફા અને ખબર છે બે વફા હતી એટલે લે હવે કાંઈ બે વફા હતી એટલે પછી હું શાંત થઈ ગયો એટલે એના પ્રેમમાં પૂરો થઈ ગયો એના પ્રેમમાં પૂરો થઈ ગયો મારી જાનુની માની સોગન હું તો ભયા સંત થઈ ગયો એટલે તારી માની સોગન હું તો બડા સંત થઈ ગયો મા હાહરા માઈ સોગન નહીં તારી માની સોગન નકે તારી જાનુડીની સોગન મારી સોગન નહીં મારી સોગન નહીં લ્યા મારી માની સોગન હું તો બડા સંત થઈ ગયો આનો સટકલ પડ્યો લાગે છે મારી માની સોગન કોસો પડા તો બરાબર આયમ મારી સોગન નહીં ખાવાની હું નહીં ખાતો કોઈ તું ખાય હા
ઓમ પ્રેમ પ્રેમ તારે તો ચાય કરલ નહીં ને બલ્લી પ્રેમ અને મેં એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી અલ્યા બેવફા સનમ ને કહું છું બહુ મહેરબાની જ્યારે બીજા મેં તો રાણી રે રાણી અને પછી કે રાણી જોઈ પ્રેમમાં પડ્યા વગર મોટે મળ્યા કિસે માટે હારે અમે દુશ્મની ના ડર કર્યા આવો ઘાયલ શું પ્રેમમાં તો પડ્યા ઘાયલ છે આયે આયે ઘાયલ જ છે તો તમે દારૂડિયા થઈ ગયા અને અમે શાંત થઈ ગયા આમ તો બે છોકરીયામાંથી જ આપણે બે ફિનિશ થઈ ગયા ને છોકરીયાના ભરોહા કર્યા જોગ નહીં મારા બાપના હમ વિશે હું ખોટું કહેતો હોય તો અડધાને સંત બનાવે છે તો અડધાને દારૂડિયા બનાવે છે અને અડધાને તો મારી લાખે છે અને અડધાને તો શું નહીં બનાવતી હું હવે વાત કરું પડા બલી તને પ્રેમ ના કરાય જિંદગીમાં પ્રેમ ના કરાય હો આ વાત હું જાઉં હું મન તો ઇમોશનલ કરી નાખ્યો 5 કોથળીઓ પીનાયો પણ જાનુડીની યાદ આવી કોથળે ઉઠડી ગઈ આમ પીવાનો હું પીવા પાછો સારું બાય બાય સંત બાય સારું તાર જા આ એ બાપ તેમાં ઘાયલ છે હો ભાઈ અને ચાકન પ્રેમ કરી ટાલી અને ટાલીને બેન કાંક લફરો હતું પહેલા એના થીદારીઓ મને એવું લાગે સાલું હતું ને પછી ટાલી ચાક બીજું ચાક સેટિંગ કરી પરવશે એટલે પોતે શાંત થઈ ગયા બરાબર સંતની દારૂડિયો થઈ ગયું સંત હો તારા ને તારા પ્રેમમાં ખતમ થઈ ગયો અલી તારા ને તારા પ્રેમમાં ખતમ થઈ ગયો તારી માની શોગન હું તો ગોડી સંત થઈ ગયો હે તારી માની શોગન હું તો જાનુડી સંત થઈ ગયો અલી તારા ને તારા પ્રેમમાં પૂરો થઈ ગયો અલી તારા મને તારામાં ભિખારી થઈ ગયો એ તારામાં ને તારામાં હું ખતમ થઈ ગયો તારા કાકાની શોગન હું તો સંત અલખ નિરંજન ध्यान लगाना पड़ेगा भगत बन्या हाँ संत बन्या हाँ प्रेम नहीं करू चाहे आधी કરીને ખતમ કારણ કે છોકરીઓના પેટની જ નથી રહ્યું મારી હારીઓ તેમાં એક ને 4 ને 5 સેટિંગ રાખે છે અને પછી છોકરાને ભોળવીને અહીંયાના દલડા ફાડે છે મારા બાપની શોગન હું તો ચાહે પ્રેમ જ નહીં કરું અલ્યા સંત થઈ ગયો સંત હે તારી માની શોગન હું તો ગોડી સંત થઈ ગયો તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અમારે ચેવા લુગડા પહેરવા પડ્યા છે તમારે ખાલી એક સબસ્ક્રાઇબ કરવામાં લાઈક કરવામાં 2-5 જણાને વોટ્સએપમાં શેર કરવામાં તમારું કાંઈ જાશે નહીં ખાલી 2-4 MB બળશે ઈ જ ને બીજું કશું નહીં થાય અમે જેટલું એડિટિંગ કરાશા જેટલા રોલ કરાશા અને તોય મિત્રો તમે લાઈક શેર સબસ્ક્રાઇબ નથી કરતા યાર કરી દો ને શું કરવા પછી તમે સંત બનાવો છો અમને હે તારી માની શોગન હું તો ગોડી સંત અલખ નિરંજન લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો આવા નવા વિડીયો કાયમ આવતા રહેશે હેડો ઘર પે